હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી પર્વ નિમિત્તે માખણિયા શક્કરપારા બનાવીશું. સફેદ માખણનો ઉપયોગ કરીને આજે આપણે શક્કરપારા બનાવીશું. જેના માટે એક બાઉલમાં 250 ગ્રામ મેંદો લીધો છે. ઇલાયચીનો પાવડર ફ્લેવર માટે અને 200 ગ્રામ દળેલી ખાંડ લીધી છે. જો તમને ગળપણ ઓછું પસંદ હોય તો તમે 150 ગ્રામ ખાંડ લઈ શકો છો. અને 100 ગ્રામ સફેદ માખણ લીધું છે, જે આપણે ઘરમાં મલાઈનું બનાવીએ છીએ એ જ માખણ લીધું છે. પિંચ સોલ્ટ લીધું છે. બધું મિક્સ કરીને એને સારી રીતે મોઈ લઈશું. આ રીતે બંને હાથનો ઉપયોગ કરીને સારી રીતે લોટને મોઈ લેવાનો છે. હવે હુંફાળા દૂધનો ઉપયોગ કરીને આપણે શક્કરપારાનો લોટ બાંધીશું. તો આ રીતે શક્કરપારાનો લોટ બંધાઈને તૈયાર થયો છે. હવે આપણે તેના ઉપર ઘી લગાવીને 10 થી 12 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. 10 થી 12 મિનિટ પછી આપણે તેને સારી રીતે કૂણવી લઈશું અને એના લુવા પાડી લઈશું. આ રીતે બધા લુવાને તૈયાર કરી લઈશું. હવે આપણે તેને વણી લઈશું. અત્યારે મેં આટલી થિકનેસ રાખી છે. તમે આનાથી વધારે થિકનેસ પણ રાખી શકો છો, પણ સ્લો ગેસ પર જ તળવાના રહેશે. સ્ક્વેર શેપ આપવાનો છે એટલે સાઈડની કિનારો કટ કરી અને સ્ક્વેર શેપમાં શક્કરપારાને કટ કરી લઈશું. આ રીતે સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. બધા શક્કરપારાને આ રીતે તૈયાર કરી લઈશું.
હવે શક્કરપારાને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી છે અને તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું એમાં તળી લઈશું. સ્લો ગેસ પર જ તળવાના છે. તો આ રીતે લાઇટ પિંક કલરના થાય એવી રીતે તળી લઈશું બધા શક્કરપારાને. તો આ રીતે બધા શક્કરપારા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે માખણિયા શક્કરપારા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.